કેમ કે બાલી એક એવું બીચ સિટી છે વર્લ્ડનું જે હનીમૂનર્સ પેરેડાઇઝ ગણાય. એ એવી જગ્યા છે કે એક વખત ત્યાં જઈને આવશો તો લાઈફ ટાઈમ મેમરી થઈ જશે, ભૂલી નહીં શકાય. ફાઇનલી બાલી પહોંચી ગયા છીએ. વિઝા અમે $34 દીધા છે પર હેડ. I'm so happy because every day I will be your local tour guide and then I will always accompany you. All the best I will do to you. રૂમ સારો છે, મોટો છે, સ્પેશિયસ છે, સરસ છે. અત્યારે અમે એક ફાસ્ટ બોટમાં જવાના છીએ જ્યાં આઈલેન્ડ અમે ઉતરણ ત્યાંથી હજી કાર અહીંથી લઈને જશે અમને. અત્યારે જે બીચની મુલાકાત લીધી છે એન્જલ બીચ કહેવાય છે. આ છે બ્રોકન બ્રિજ. આ છે ક્રિસ્ટલ બીચ. રિયા મેડમ આપણને જણાવશે કે આને ક્રિસ્ટલ બીચ શું કામ કહેવામાં આવે છે. એટલે અત્યારે દિવસે થોડું આ ચમકતું એવી લાગે છે ને, હા એવું રાત્રે થોડી વધારે લાગે એમ, પણ ઇવનિંગમાં અહીંયા કોઈ અલાઉડ નથી. ઓકે. જ્યાંથી એન્ટર થયા હતા ત્યાંથી જ પાછા રિટર્ન થાય છે સ્પીડ બોટમાં. એવું નથી કે તમે બાલીમાં આવો તો વેજીટેરિયન હોય તો તમારે ખાવા પીવામાં કાંઈ પ્રોબ્લેમ આવે. બેસ્ટ ટૂર્સવાળા લોકોએ ઓર્ગેનાઇઝ ખરેખર સરસ રીતે કર્યું છે. અત્યારે સવારના 9 વાગી ગયા છે અને બ્રેકફાસ્ટ નીચે કરવાનો હોય છે. ફ્રેશ જ્યુસ, જામ નહીં, બ્રેડ, ટોસ્ટ, છોલે અને લાઈવ ગરમ ગરમ ભટુરા. $10 million કરોડો રૂપિયાનો હિસાબ ચાલુ થઈ ગયો છે અહીંયા. આ ઇન્ડોનેશિયન કરન્સી છે. આ 1 કરોડ રૂપિયા છે. યશભાઈ છે. યશભાઈ અત્યારે અહીંયા ભાવતાલ કરાવ્યા છે ગુજરાતીએ, તો ઇન્ડોનેશિયન રૂપિયામાં બી ફાયદો કરાવ્યો છે. અહીંયા જે પ્રાઇસ ચાલતી હતી એનાથી, એટલે તમે અહીંયા આવીને જો જાજા રૂપિયા એક્સચેન્જ કરાવો તો એમાં બી તમને ભાવમાં ફેર કરી દે. આપણે ગુજરાતી હોઈએ એટલે બાર્ગેનિંગ ઇઝ અ મસ્ટ. યસ $100 હોય ફાયદો થયો. વોટર એક્ટિવિટીઝ જ્યાં જે જગ્યાએ થાય છે ત્યાં પહોંચી ગયા છે. આગળ બધું રેસ્ટોરન્ટ ટાઈપ છે. અહીંયા સ્નૂકર રમે છે, બતાવું તમને. કેવો રહ્યો અનુભવ? વાત ન પૂછો, અનુભવ બહુ સારો રહ્યો, પણ પહેલાં મને બહુ બીક લાગતી હતી. માંડું નીચે ગઈ. અમે લોકો અત્યારે સી વોકરમાં ગયા હતા અને ખરેખર મસ્ત એક્સપિરિયન્સ હતો. ઇન્ડિયન રૂપીસ એટલે 5,000 કે 5,500 રૂપિયા સમથિંગ થયું છે. ફેમિલી સાથે હોય તો અહીંયા બધી જગ્યાએ બધે ભાવ થાય છે ટોટલ. આજ બહુ મજા આવી વોટર એક્ટિવિટીમાં. મને જેટલી બીક લાગતી હતી ને એનાથી વધારે મજા આવી. અત્યારે અમે ગઈકાલે હતા એ જ સેમ રેસ્ટોરન્ટ ઉપર અત્યારે છીએ અને થાયકાજી. અત્યારે સવારના 7:30 વાગ્યા છે અને વેઇટ કરે છે બધા. નાસ્તો જો થઈ શકે તો કરશું, બાકી સીધા અમે જ્યાં જવાનું છે ત્યાં નીકળીશું. બ્રેકફાસ્ટમાં ફ્રૂટ છે, ફ્રૂટ જ્યુસ છે, બ્રેડ બટર લીધું છે મેડમે. અમે અત્યારે એટીવી રાઈડ કરવા જઈ રહ્યા છીએ, વિચ ઇઝ લાઈક અ ડર્ટ બાઇક. આપણું જે કહીએ ડેઝર્ટ સફારીમાં જે બાઇકિંગ આવતું હોય. ફાઇનલી બધા નીકળી ગયા છીએ.
ફૂડ અમારે અત્યારે ઇન્ક્લુડ હતું આ પેકેજમાં અને આ બાજુ અત્યારે બેકઅપ લે છે અને બાપુ કેવી મજા આવી બાલીમાં એકવાર એક્સપિરિયન્સ કરવા જેવું. ઉબુદ પેલેસ. કયું ઉબુદ પેલેસ. ગુજરાતી ભાઈ ગયા ભૂખો ન હોય નાસ્તા ભરે જ આખી બસમાં. વાંચી લઈને આવ્યું હતું બધા નાસ્તા જ કરે છે. અમે લોકો પહોંચી ગયા છીએ જ્વાળામુખી જોવા માટે. Okay, we are now in the Kintamani, one of the live volcano in Bali. The Mount volcano we call a Mount Batur, still active. Still active? Still active. The last big eruption at 1963. Okay. અમે અત્યારે અહીંયા કોફી ચા આ બધી વસ્તુઓ મળે છે ત્યાં આવ્યા છીએ. Luwak coffee, because that animal they eat the beans of the coffee. The stomach of the luwak cannot grinder the beans. They just grinder the skin of the coffee. That's why the seed of the coffee come out in the morning like a poo poo. જનાવર ખાય ને એના પોટીમાંથી આ બને. અચ્છા બહુ કોસ્ટલી, સૌથી કોસ્ટલી કોફી. ઓકે. એનિમલના પેલા પોટીમાંથી જે કોફી બની નીકળે છે એ સૌથી મોંઘી છે. Ginger for stomach problem. Red rice tea is good for the bone. Lemon for slim body. Mochaccino. Coconut and ginseng coffee. You can try. પાપડ સલાડ પનીર ગોબી મસાલા. જમવાનું સારું. ફાઇનલી હોટલે પહોંચી ગયા છીએ. આવતીકાલે પુલવાળો વિલા છે ત્યાં ચેક ઇન કરવાનું છે. એક બાઇટ આપી દો તમારી. બાલી આવ્યા હા તો તમને કેવી મજા આવી? ભાઈ આપણે જ્યારે બી ફરવા નીકળીએ છીએ, એન્જોયમેન્ટ કરવા નીકળીએ છીએ, જ્યાં સુધી પગ ના દુખે ત્યાં સુધી યાત્રાની મજા ના આવે. એટલે થોડી તકલીફ પડે તો જ એ વસ્તુ યાદગાર રહે અને આનંદ થાય. માટે વી ઓલ આર હેપી, વી હેવ એન્જોય. નો પ્રોબ્લેમ, નો કમ્પ્લેન્ટ્સ, નો કોમ્પ્રોમાઇઝ. ઓનલી હેપી, હેપી એન્ડ હેપી. થેન્ક યુ, થેન્ક યુ. લે ફાઇટિંગ. અત્યારે એમનું એક ધાર્મિક મંદિર છે ત્યાં આગળ આવ્યા છીએ અમે લોકો. બહારથી પહેલા તમને બતાવું. હજુભાઈ તમે કેટલા લોકો આવ્યા છો? અમે 4 જણા. અનુભવ કેવો રહ્યો? બહુ સરસ. મજા આવી? બહુ મજા આવી. અને તમને કેવી રીતે ખ્યાલ આવ્યો હતો? અને તમારા થકી અમે આવ્યા છીએ. હા. તમારો વિડીયો જોઈને અમે લોકો આવ્યા છીએ. ઓકે. મેં અત્યારે જમી લીધું છે. લગભગ મેજોરિટી લોકોને આ જગ્યાએ ખરેખર વધુ મજા આવી છે. આટલા દિવસમાં સૌથી બેસ્ટ જમવાનું હતું ને જે ઇન્ડિયન ફૂડ એ આ જગ્યાએ હતું. આ ગણેશા ગઈકાલ કરતાં આ જગ્યાએ વધુ મજા આવી છે. જાંબુ બી એકદમ ફ્રેશ હતા, ફૂડ બી બહુ સરસ હતું, બધી વસ્તુઓ ફ્રેશ અને એકદમ સરસ હતી. બહુ મજા આવી. હવે અમે જઈએ છીએ ક્લબમાં. સરસ જગ્યા હતી. ઈચ્છા હતી કે ભાઈ અહીંયા બાલી આવ્યા છીએ તો એકવાર આપણે અહીંની નાઇટ લાઈફ જોશું. જે લોકો અહીંયા બાલી આવતા હોય, હનીમૂન માટે આવતા હોય, કપલમાં આવતા હોય અને એકવાર વિઝિટ કરવા જેવી જગ્યા છે. બધું આપણું ફૂડ આવી ગયું છે અને બ્રેડ, બટર, જામ, સલાડ, ઘણી બધી વસ્તુઓ છે અને ગુજરાતની આનબાન શાન, ભાખરી, ખાખરા આ બધું છે. આ વેજીટેરિયન ફૂડ એ લોકો જે અહીંયા પ્રોવાઈડ કરી શકતા હોય એ બધી વસ્તુ આમાં છે. આમાંથી 3 એક્ટિવિટી અમારી ફ્રી છે. બાપુ કેવી મજા આવી? અરે બહુ મજા આવી.
તો વાંધો નહીં. ચાલુ વરસાદે આનંદ આવ્યો. હા બાપુની કેટલા જણા તમે? 5 જણા આવ્યા છો ને? 6 જણા. 6 જણા આવ્યા છે. અનુભવ કેવો રહ્યો? અનુભવ સારો એકદમ. તમારું નામ કહી દો. ડીડી જાડેજા. અને બાપુ ઓલરેડી બેસ્ટ ટૂર્સમાંથી આની પહેલાં બી આવેલા છે. અહીંયા બાલી વિશે તમને કેમ ખબર પડી? બાલી વિશે પૂછ્યું હતું ને આનંદભાઈ થોડી ખ્યાલ આવી ગયો એટલે બ્લોગ જોતા હતા ત્યારે ખ્યાલ આવી ગયો અમને. થેન્ક યુ. એટલે ત્યારે નક્કી કર્યું કે ભાઈ આનંદભાઈની સાથે જ જવું છે. આ બાલી ટૂરમાં અમે અત્યારે આવ્યા હતા. 20 જણા હતા અમે સાથે અને ખૂબ એન્જોય કર્યું છે અમે. કેવી લાગે? આટલા દિવસ મેં કઈ દેવી મજા નથી આવી. ભાઈ છે સારથીભાઈ કપલમાં આવ્યા છે અને સુરતથી આવ્યા છે. અને તમને કેવી રીતે આઈડિયા આવ્યો? તમારો વ્લોગ જોઈને ઓકે. કોન્ટેક્ટ કર્યો હતો અમને. અને કેવું રહ્યું તમને પેકેજ? એકદમ સરસ. ત્યાંથી અહીંયા આવ્યા જમવામાં બી આપણને એવું લાગતું હતું કે ભાઈ નહીં મજા આવે, પણ જમવામાં બી કોઈ પ્રોબ્લેમ આવ્યો નથી. ઓલ ઓવર બાલીનો અનુભવ સારો રહ્યો? હા એકદમ સરસ. મેહુરભાઈ બાલીનો અનુભવ કેવો રહ્યો? બાલી સુપર પ્લેસ અને બેસ્ટની તરફથી બેસ્ટ સેટિંગ કરીને આપ્યું છે અમને. બધી જ વસ્તુ પ્રોપર મજા આવી ગઈ અમને. ગ્રુપ સાથે પણ મજા આવી અને અલગથી પણ મજા આવી. મને અને અમીને બેઉને. તમને લોકોને બાલી વિશે કેવી રીતે આઈડિયા આવ્યો હતો? અમને આપણે ફેસબુક પર તમે જે અપલોડ કરેલો વિડીયો મારા ફ્રેન્ડે મને મોકલ્યો. એના પરથી મેં બેસ્ટ જોડે કોર્ડિનેટ કર્યું. મીરભાઈ જૈન છે એટલે ફૂડ તમને જૈન ફૂડ અહીંયા પ્રોવાઈડ કરવામાં આવ્યું છે, એમાં કોઈ કમ્પ્લેન? નો વી આર ગેટિંગ બેસ્ટ જૈન ફૂડ ઓવર હિયર. થેન્ક યુ. કેવું લાગ્યું તમને બાલી આવીને? Yes, the place was awesome. We had a never before experience here. ઓકે. The private villa, the Kuta Paradiso hotel, all were very good. બાય બાય. બાય. 11 વાગ્યા છે બાલીના એરપોર્ટ. અત્યારે અમે પહોંચ્યા. કસમથી ગજબ હું થાક્યો છું, પણ મને એમ થાય કે આંટીને હિંમતને દાદ દેવી પડે. અંકલ આંટી આ ઉંમરે આટલું ટ્રાવેલિંગ કરે છે, આટલું અમારી સાથે ભાગ કરે છે, સારી વાત કહેવાય. આંટી તમારું નામ કહી દો. અર્ચના શ્રોફ. અને તમે અહીંયા કેવી રીતે આવ્યા હતા? કેવી રીતે ખ્યાલ આવ્યો આ ટ્રીપ વિશે? ટ્રીપ વિશે અમને રાજકોટના જે ટ્રાવેલ એજન્ટનો વિડીયો યુટ્યુબ પર આવેલો અને એમની ગ્રુપ ટૂરની માહિતી હતી. એટલે અમે ગ્રુપ ટૂરમાં એવી રીતે રાજકોટથી આવેલા. અંકલ આંટી બહુ સ્વીટ છે.